નમતો હતો, નમું છું અને નમીશ. ફક્ત સંબંધ સાચવવા. બાકી લાચાર ત્યારે પણ નહોતો અને આજે પણ નથી. કોઈને દુઃખ ના થાય એ માટે મૌન વજનદાર રાખું છું. નહીતર શબ્દો તો હું પણ ધારદાર રાખું છું. જીભ કડવી છે મારી, પણ દિલને સાફ રાખું છું. કોણ ક્યારે અને ક્યાં બદલાયા બધો જ હિસાબ રાખું છું. હું ઘણું બધું જાણું છું, પણ અજાણ રહું છું. ના બોલવું એ મારી કમજોરી નહીં, પણ મૌન રહેવું એ મારી તાકાત છે. જ્યારે જ્યારે ચૂપ રહ્યો છું, સૌને સારો લાગ્યો છું. જ્યારે જ્યારે ચૂપ રહ્યો છું, સૌને સારો લાગ્યો છું. પણ જ્યારે સાચું કહ્યું છે, ત્યારે પારકાને તો ઠીક, પોતાના એને પણ ઝેર જેવો લાગ્યો છે. હકથી પૂછશો તો શ્વાસોશ્વાસની ખબર આપીશ. હકથી પૂછશો તો શ્વાસોશ્વાસની ખબર આપીશ. શંકાએ જો સ્થાન લીધું તો મોતની પણ ખબર નહીં આપું. મૌન ખાલી સમય છે. મૌન ખાલી સમય છે. બાકી બધી ખબર હોય છે કે કોની પાછળ કોણ છે. બધા જ પાઠ કિતાબોમાં નથી હોતા. કંઈક તો અનુભવમાં પણ શીખવું પડે છે. બહુ જ સરસ લખ્યું છે જેણે પણ લખ્યું છે. સંબંધો સાચવવાની કળા અને મૌનનું મહત્વ.